નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઇલિયાજેસવલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું મગની દાળનો શીરો બનાવવાની રેસીપી। મગની દાળનો શીરો બનાવવા માટે મેં અહીં લીધી છે 200 ગ્રામ મગની દાળ, 250 ગ્રામ ખાંડ। તમે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે ખાંડ ઓછી વધારી કરી શકો છો। 3 થી 4 ટેબલસ્પૂન જેટલું ઘી, અડધી ટીસ્પૂન ઇલાયચીના દાણાનો ભૂકો, 10 થી 12 કાજુ અને બદામના ટુકડા, 500 ml દૂધ અને 1 કપ પાણી। સૌથી પહેલાં આપણે ગેસ પર નોનસ્ટિક પેન મૂકીશું। તમે કઢાઈ પણ લઈ શકો છો। પછી તેમાં મગની દાળ નાખીશું। ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને તેને થોડીવાર માટે બરાબર હલાવીને શેકીશું। આપણી દાળ બરાબર શેકાઈ ગઈ છે। હવે ગેસ ઓફ કરીશું। હવે આપણે શેકેલી દાળને એક બાઉલમાં કાઢી લઈએ। હવે આ દાળને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીશું। આપણે દાળને થોડી કકડી રાખીશું। આપણી દાળ બરાબર ગ્રાઇન્ડ થઈ ગઈ છે। તેને એક બાઉલમાં કાઢી લીધી છે। હવે આપણે ફરીથી પેનને ગેસ પર મૂકીશું। હવે તેમાં 3 થી 4 ટેબલસ્પૂન ઘી એડ કરીશું। ઘીને થોડીવાર માટે ગરમ થવા દઈશું। ઘી ગરમ થાય એટલે ગ્રાઇન્ડ કરેલો ભૂકો તેમાં નાખીશું અને થોડી મિનિટ સુધી તેને બરાબર હલાવીને શેકીશું। આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને બરાબર હલાવીને શેકીશું। પછી તેમાં આપણે દૂધ એડ કરીશું અને તેને બરાબર હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં આપણે પાણી એડ કરીશું। તમે પાણીની જગ્યાએ થોડું વધારે દૂધ પણ લઈ શકો છો। પછી તેને થોડીવાર માટે બરાબર હલાવીને ફ્રાય કરીશું। શીરામાંથી ઘણું પાણી વરાળમાં જતું રહ્યું છે। હવે તેમાં આપણે ખાંડ એડ કરીશું અને તેને બરાબર હલાવીને ફ્રાય કરીશું। શીરામાંથી મોસ્ટ ઓફ પાણી જતું રહ્યું છે અને શીરો અલગ થવા લાગ્યો છે। હવે તેમાં ઇલાયચીના દાણાનો ભૂકો એડ કરીશું, કાજુ બદામના ટુકડા એડ કરીશું અને તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું। આપણો મગની દાળનો શીરો તૈયાર થઈ ગયો છે। હવે ગેસ ઓફ કરીશું। હવે શીરાને સર્વ કરવા માટે એક બાઉલમાં કાઢી લઈએ। તેના ગાર્નિશિંગ માટે ઉપરથી થોડા કાજુ બદામના ટુકડા ચોંટાડીશું। આપણો સરસ મજાનો મગની દાળનો શીરો સર્વ કરવા માટે તૈયાર છે। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।